Hello Mitro, how are you? I hope you are also fine. And I am Prakash Virja. And now the start of question number 10, potential energy. મતલબ કે સ્થિતિ ઉર્જા વિશે આપણે જોવાનું છે. આગળ કાઇનેટિક એનર્જી જોયું, વર્ક એનર્જી થિયરમ જોયું છે, ત્યારબાદ ટોટલ વર્ક જોયું, ત્યારબાદ હવે પોટેન્શિયલ એનર્જી સ્થિતિ ઉર્જા વિશે આપણે જોવાનું છે. તો પોટેન્શિયલ એનર્જી ઇઝ defined as the energy possessed by the body by virtue of its position or configuration in some field. કે પોટેન્શિયલ એનર્જી છે એ કઈ એનર્જી ઉપર ડિપેન્ડ કરશે કે કોઈ પદાર્થ કે પાર્ટિકલને આપણે સ્થિર કરવો છે એની ઉપર ડિપેન્ડ કરશે. ઓકે, ઓફ ધ બોડી મતલબ કે કોઈ પદાર્થને આપણે સ્થિર સ્થિતિમાં લાવવા માટે જે એનર્જી આપવી પડે એ એનર્જીને શું કહેવાય? સ્થિતિ ઉર્જા કહેવાય. કે કોઈ પોઝિશન કે કોઈ કન્ફિગરેશન સ્પેસમાં કે કોઈ સ્થળ છે કે કોઈ સ્થાનાંતર કે અંતર માટે કોઈ પદાર્થને જે સ્થિર કરવા માટે બળ લાગે કે મતલબ કે એનર્જી લાગે છે એ એનર્જીને આપણે શું કહેશું? સ્થિતિ ઉર્જા મતલબ કે પોટેન્શિયલ એનર્જી. A body is capable to do work by virtue of its position or configuration in some field. The measure of this capability of the body is known as a potential energy. It is generally denoted by U and V. કે કોઈ પદાર્થ કોઈ પોઝિશન કે કોઈ ફિલ્ડ કોઈ જગ્યાએ સ્થિર થવા માટે જે વર્ક મતલબ કે કાર્ય કરે છે એ કાર્યને આપણે શું કહેવાનું છે કે એ કાર્યને કેના દ્વારા દર્શાવી શકાય? પોટેન્શિયલ એનર્જી દ્વારા દર્શાવી શકાય છે. એનો સિમ્બોલ શું છે? તો એનો સિમ્બોલ ખાસ યાદ રાખજો કે કેપિટલ યુ અથવા કેપિટલ વી વડે દર્શાવી શકાય છે. યુ અથવા વી વડે. The amount of work required to move the body from R to R0 કે કોઈ પદાર્થ છે એ R સ્થાનથી ચાલુ કરીને R0 લગી સ્થાનાંતર કરે છે is stored in the body and is known as the potential energy of the body at this instant it is given by. કે કોઈ પદાર્થ V થી ચાલુ કરીને V0 જેટલું સ્થાનાંતર કરીને સ્ટોપ થઈ જાય છે. મતલબ કે સ્થાનાંતર કેટલું છે? V થી ચાલુ કરીને V0 અથવા V0 ચાલુ કરીને V સુધીનું સ્થાનાંતર છે. તો V ઇઝ મતલબ કે પોટેન્શિયલ એનર્જી. તો V ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન ઓફ R ટુ R0 મતલબ કે ઇનિશિયલ પોઝિશન કઈ છે R અને ફાઇનલ પોઝિશન કઈ છે R0 અને કેટલું વર્ક કર્યું છે તો કે F ઇન્ટુ DR જેટલું વર્ક કર્યું છે. તો નાવ અને બીજી રીતે પણ દર્શાવી શકાય કે તમારે ઊંધું લઈ લ્યો કે R0 ફાઇનલ પોઝિશન ટુ ઇનિશિયલ પોઝિશન R તો માઇનસ સાઇન વડે દર્શાવી દો. ઇન્ટિગ્રેશન ઉલટા કરી નાખો F ઇન્ટુ DR ઉલટું વર્ક છે. મતલબ કે પોટેન્શિયલ એનર્જી પણ કેવી છે? ઉલટી થઈ જાય. મતલબ કે પોટેન્શિયલ એનર્જી કેટલી છે કે કોઈ એક સ્થળેથી બીજા સ્થળે સુધી પદાર્થને લઈ જવો છે અને આ કેવો છે? સ્થિર સ્થિતિમાં પડ્યો છે. ફાઇનલથી ઇનિશિયલથી ફાઇનલ પોઝિશનમાં પદાર્થને સ્થિર લાવી દો એટલે કયું સૂત્ર બનશે? તો ખાસ યાદ રાખજો પોટેન્શિયલ એનર્જી માટેનું જે ઇક્વેશન છે તો V ઇઝ ઇક્વલ ટુ R ટુ R0 F ઇન્ટુ DR અથવા માઇનસ સાઇન દર્શાવવું હોય તો V ઇઝ ઇક્વલ ટુ માઇનસ R0 ટુ R ઇન્ટુ F ઇન્ટુ DR. તો આ ગમે ઇક્વેશન તમે લખી શકો છો. ડિફરન્ટિએટિંગ અબાઉ ઇક્વેશન વી હેવ. હવે તમે ડિફરન્ટિએટિંગ કરો તો શું થશે? બંને બાજુ તમે આ ઇક્વેશનને રેડી આ ઇક્વેશનને બંને બાજુ તમે શું કરો છો? ડિફરન્ટિએટ એટલે વિકલન કરો. તો વીનું વિકલન શું થશે? ડીવી. તો ડીવી થશે ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન દૂર થશે તો શું વધશે? F ઇન્ટુ DR. ઇન્ટિગ્રેશન નીકળી જશે તો DRને તમે વીના છેદમાં લઈ શકો. અહીંયા શું થઈ છે? ડાબી બાજુ ડીવી થઈ જશે. ઓકે, અને જમણી બાજુ શું થશે? આ ઇન્ટિગ્રેશન કેન્સલ થઈ જશે તો શું વધશે? ડીવી ઇઝ ઇક્વલ ટુ F ઇન્ટુ DR. હવે DRને તમે લઈ આવો ડીવીની છેદમાં. ઓકે, તો શું વધશે? F ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડીવી અપોન DR અથવા F ઇન્ટુ ડીવી અપોન DRને શું કહીએ? કે ડાયવર્જન્ટ. ડાયવર્જન્ટ ઇન્ટુ V. તો પોટેન્શિયલ એનર્જી માટેનું જે વર્ક છે એના માટેનું ઇક્વેશન છે F ઇન્ટુ F ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડીવી અપોન DR અથવા F ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડાયવર્જન્ટ ઇન્ટુ V. Thus, potential energy may be defined as a function of positive whose negative gradient gives the force. પોઝિટિવ અથવા નેગેટિવ ગ્રેડિયન્ટ વડે જે બળ છે એને દર્શાવી શકાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કન્ઝર્વેશન ઓફ એનર્જી. તો કન્ઝર્વેશન ટોટલ એનર્જી કેટલી થાય છે આપણે જોવાની છે. સપોઝ અ પાર્ટિકલ ઇઝ મૂવ્ડ ફ્રોમ પોઝિશન A to B.
કે કોઈ પાર્ટિકલ છે અને એ થી બી લગી સ્થાનાંતર કરે છે અંડર ધ ઇન્ફ્લુઅન્સ ઓફ અ કન્ઝર્વેશન ફોર્સ, કે કોઈ કન્ઝર્વેશન એટલે અપ્લાઇડ ફોર્સ આપેલા બળ દ્વારા એ થી બી પોઝિશન સુધી કોઈ પદાર્થ સ્થાનાંતર કરે છે. અમાઉન્ટ ઓફ વર્ક ડન ઓન ધ પાર્ટિકલ ઇઝ ગિવન બાય ડબલ્યુ, એટલે વર્ક કેટલું થશે તો KB માઇનસ KA. આપણે ગતિ ઉર્જા માટે જોયું ચેન્જ ઇન કાઇનેટિક એનર્જી, તો ગતિ ઉર્જામાં થતો ફેરફાર એ આપણે વર્ક એનર્જી થિયરમમાં જોયું હતું. તો W ઇઝ ઇક્વલ ટુ KB માઇનસ K ચેન્જ ઇન અ કાઇનેટિક એનર્જી. નાવ અકોર્ડિંગ ટુ રિલેશન બિટવીન કન્ઝર્વેટિંગ ફોર્સ એન્ડ પોટેન્શિયલ એનર્જી, તો આપણે માટે આપણે આગળના ક્વેશ્ચનમાં જોયું કે કાઇનેટિક એનર્જી પોટેન્શિયલ એનર્જી અને કન્ઝર્વેટિવ ફોર્સ માટેનો જે ઇક્વેશનનું હતું સંબંધ ધરાવતું ઇક્વેશન કેવું હતું, F ઇઝ ઇક્વલ ટુ માઇનસ dV અપોન dr હતું. તો આ ઇક્વેશન ઉપરથી આપણે કન્ઝર્વેટિવ ફોર્સ એન્ડ કન્ઝર્વેટિવ પોટેન્શિયલ એનર્જી માટેનું ઇક્વેશન છે F ઇઝ ઇક્વલ ટુ માઇનસ dV અપોન dr. ધેરફોર હવે F dr શું થશે, માઇનસ dV થશે. બંને બાજુ તમે ઇન્ટિગ્રેશન લઈ લો તો ઇન્ટિગ્રેશન F dr ઇઝ ઇક્વલ ટુ હવે A થી B સુધી લઈ જવું છે તો માઇનસ A ટુ B ઇન્ટુ dV. ઓકે, ઇન્ટિગ્રેશન લગાડ્યું બંને બાજુ, અથવા તમે શું લખી શકો ઇન્ટિગ્રેશન ઓફ dr, F dr ને તમે શું કહી શકો, વર્ક કહી શકો. તો વર્ક લઈ લીધું અને આપણે ઇન્ટિગ્રેશન અપ્લાય કરી દો, dVનું ઇન્ટિગ્રેશન શું થશે V, અને અપ્લાયડ કરી દો અપર લિમિટ અને લોઅર લિમિટ, તો શું થશે માઇનસ VB અપર લિમિટ નિયમ માઇનસના અને વળી માઇનસ V ઓફ A. તો માઇનસ માઇનસ પ્લસ V ઓફ A આગળ આવી જશે અને માઇનસ V ઓફ B પાછળ થઈ જશે. તો W ઇઝ ઇક્વલ ટુ શું મળશે, VA માઇનસ VB ચેન્જ ઇન પોટેન્શિયલ એનર્જી, એટલે કે સ્થિતિ ઉર્જામાં થતો ફેરફાર, એને પણ કાર્ય તમે કહી શકો. આગળ જેમ ગતિ ઉર્જામાં થતો ફેરફાર પણ શું હતું ગતિ ઉર્જામાં ફેરફાર, તો KB માઇનસ કે ફાઇનલ કાઇનેટિક એનર્જી માઇનસ ઇનિશિયલ ફોર્સ, મતલબ કે પ્રારંભિક અંતિમ ગતિ ઉર્જા માઇનસ પ્રારંભિક ગતિ ઉર્જા, એને પણ કાર્ય કહી શકો. હવે કાર્યને બીજી વ્યાખ્યાયિત કરવી હોય તો પ્રારંભિક સ્થિતિ ઉર્જા માઇનસ અંતિમ સ્થિતિ ઉર્જા, એને પણ તમે શું કહી શકશો, કાર્ય કર્યું છે એમ કહેવાય. ઓકે, નાવ કમ્પેરિંગ ઇક્વેશન 1 એન્ડ ઇક્વેશન 2. ઇક્વેશન 1 હતું કે જે કાઇનેટિક એનર્જી માટે હતું એને સરખાવી દો, અને ગતિ ઉર્જા માટે મતલબ સ્થિતિ ઉર્જા માટેનું મળ્યું હતું એને પણ સરખાવી દો. તો શું થશે KB માઇનસ K ઇઝ ઇક્વલ ટુ VA માઇનસ VB. તો હવે તમે VB છે એને આ બાજુ જવા દો અને K એને આ બાજુ જવા દો, તો KB પ્લસ VB અને VA પ્લસ K, તો એની ઉપરથી લખી શકાય KA પ્લસ VA ઇઝ ઇક્વલ ટુ KB પ્લસ VB. ગમે રીતે તમે લખી શકો KB પ્લસ VB ઇઝ ઇક્વલ ટુ KA પ્લસ VA અથવા KA પ્લસ VA ઇઝ ઇક્વલ ટુ KB પ્લસ VB. તો ધ સમ ઓફ કાઇનેટિક એનર્જી એન્ડ પોટેન્શિયલ એનર્જી, એટલે સમ એટલે કે સરવાળો, કેનો સરવાળો, કે કાઇનેટિક એનર્જીનો સરવાળો અને પોટેન્શિયલ એનર્જીનો સરવાળો ઓફ અ બોડી અંડર કન્ઝર્વેટિવ ફોર્સ ઇઝ અ કોન્સ્ટન્ટ, કે જે તમે બળ આપો છો એના દ્વારા કોન્સ્ટન્ટ રહે છે, એ ક્યાંય પણ ફેરફાર થતો નથી. તો આને શું કહેવાય છે, કન્ઝર્વેટિવ ઓફ એનર્જી, કે એનર્જીમાં કાંઈ પણ ફેરફાર થતો નથી, કે જે પ્રારંભિક હોય છે એ જ તમને પ્રક્રિયાને અંતે તમને મળે છે. શરૂઆતમાં કાઇનેટિક એનર્જી માનો કે વધારે હોય તો પોટેન્શિયલ એનર્જી કેવી હશે, 0 હશે, મતલબ કે કંઈક મળ્યું, કંઈક અમાઉન્ટ ઓફ એનર્જીનું મળ્યું, સ્થિતિ ઉર્જા વત્તા ગતિ ઉર્જા, મતલબ ઇનિશિયલ છે એ બેનો સરવાળો, અને અંતિમ સપોઝ કે સ્થિતિ ઉર્જામાં શું થયો, વધારો થયો અને ગતિ ઉર્જામાં ઘટાડો થયો, મતલબ કે જે સ્ટાર્ટિંગમાં તો એ જ અંતિમ મળે છે, મતલબ કે અવસ્થા બદલાય છે પણ એનર્જી છે ટોટલ ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સરવાળો કેવો મળે છે, સરખો જ મળે છે. તો આને શું કહેવાય, કન્ઝર્વેશન ઓફ એનર્જી, એટલે કે એનર્જીનું કોન્સ્ટન્ટ મળે છે કે નહીં આપણે ફાઇન્ડ કરી લીધું છે. તો પહેલાં આપણે ગતિ ઉર્જામાં થતો ફેરફાર જોયો, ત્યારબાદ સ્થિતિ ઉર્જામાં થતો ફેરફાર જોયો, પછી બંનેને કમ્પેરિઝન કર્યા. એની ઉપરથી આપણને ખાસ ઇક્વેશન એક માર્કમાં પૂછાય તો યાદ રાખજો. કન્ઝર્વેશન ઓફ એનર્જી માટેનું કે બંને સ્થિતિ ઉર્જાનો અને ગતિ ઉર્જાનો સરવાળો, મતલબ કે પ્રારંભિક હોય, અને અંતિમ ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સરવાળો હંમેશા સરખો રહે છે. ઓકે, તો ધ સમ ઓફ કાઇનેટિક એનર્જી એન્ડ પોટેન્શિયલ એનર્જી of a body under conservative force is a constant. This law is known as the law of conservative of energy. કે આ નિયમને આપણે કન્ઝર્વેશન એટલે મતલબ કે કોન્સ્ટન્ટ એનર્જી માટેનું ઇક્વેશન કહે છે. તો અહીં આપણે આજે બે ક્વેશ્ચનો જોયા. ક્યાં સ્થિતિ ઉર્જા, કે સ્થિતિ ઉર્જાને આપણે શું કહી શકાય, પોટેન્શિયલ એનર્જી, કે કોઈ પદાર્થ કોઈ એક સ્થળેથી બીજા સ્થળે જઈને સ્થળાંતર કરે છે અને પછી સ્થિર થઈ જાય તો આ
આ જે એનર્જી થઈ એની એનર્જીને શું કહેવાય? સ્થિતિ ઉર્જા કહેવાય. મતલબ કે એક સ્થળેથી બીજી સ્થળે જવા માટે પછી અંતિમ સ્થાન કેવું હશે? 0 હશે. સ્થળાંતર એની એનર્જી કેવી હશે? 0 હશે. તો એવી આપણે એનર્જીને શું કહેવાય છે? સ્થિતિ ઉર્જા કહેવાય છે. એને યુ અથવા વી વડે દર્શાવી શકાય છે. એનું ઇક્વેશન શું છે? વી ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન ઓફ આર ટુ આર 0 એફ ઇન્ટુ ડીઆર, એટલે કે એનો વર્ગ છે. બંને બાજુ તમે ડેવિએશન લગાડી દો તો ડીવી ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન દૂર થાય એફ ઇન્ટુ ડીઆર. ડીઆરને તમે ડીવીના છેદમાં લઈ શકો તો એફ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડીવી અપોન ડીઆર. એ બીજી પણ લખી શકાય એફ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડાયવર્જન્ટ ઓફ વી. આ છે સ્થિતિ ઉર્જાનું ઇક્વેશન. ત્યારબાદ આપણે કન્ઝર્વેશન ઓફ એનર્જી માટેનું જોયું કે એનર્જી છે એ કોન્સ્ટન્ટ રહે છે કે નહીં એના માટેનું ઇક્વેશન જોયું. તો પહેલાં કાઇનેટિક એનર્જીમાં થતો ફેરફાર, એટલે મતલબ ગતિ ઉર્જામાં થતો ફેરફાર જોયો અને ત્યારબાદ સ્થિતિ ઉર્જામાં થતો ફેરફાર જોયો અને એની બંને સરખાવી દીધા તો આપણે કન્ઝર્વેટિવ ઓફ એનર્જીનું ઇક્વેશન મળ્યું કે વત્તા વી ઇઝ ઇક્વલ ટુ કેબી પ્લસ વીબી. તો આ છે આપણે કન્ઝર્વેશન ઓફ એનર્જી માટેનું ઇક્વેશન. હવે આગળનું પછી નેક્સ્ટ લેક્ચરમાં જોશો. સો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.